नमस्कार विद्यार्थी मित्रों, फरी एक बार आज आप स्टैंडर्ड ट्वेल्थ ना मेन टेक्सबुक नो स्टडी में आगळ वधाईए। खास करीने स्ट्राइक अगेन्स्ट वॉर नी अंदर हेलन केलर लोकोने एवुं जाहिर में कही रहा है कि भाई लेट देर बी नो मोर टॉक अबाउट वॉट गवर्नमेंट केन ओर केन नॉट डू। घणी वक्त लोग चर्चाओ करता हो सरकारे आ करवु जोईए, सरकारे ते करवु जोईए, ते ना करवु जोईए, तो सरकारे शुं करी शके ने सरकार शुं ना करी शके एनी चालो हवे आपणे चर्चा छोड़ी दईए। खास तो लेट थी शुरू थतुं वाक्य छे, बराबर? खास याद रखशो, ऑल दीस थिंग्स हैव बीन डन बाय ऑल बेलिजरंट नेशन्स इन द टर्मोइल ऑफ वॉर। बेलिजरंट एटले युद्धनी स्थितिवाला देश, जे देशोनी वच्चे युद्ध लड़ाया होय ए युद्धग्रस्त राष्ट्रो छे, बेलिजरंट राष्ट्रो छे, ए राष्ट्रोनी अंदर लोको सरकारे आम करवू जोईतुं हतुं, आम ना करवू जोईतुं हतुं, आवी बधी वातो बहु बधी थई। पण हवे आपणे वातो नथी करवानी, पण जमीनी हकीकत उपर उतरी अने ठोस अने नक्कर वर्क आपणे करवू पड़शे। सरकार पासेथी आपणे हवे झूटवी लेवू पड़शे। घणी वक्त मागवामां आवे छे, बराबर, अने घणी वक्त आंचकी लेवू पड़तुं होय छे, तो हवे आंचकवानो समय आवी गयो छे। तो टर्मोइल ऑफ वॉर कीधी छे, टर्मोइल एटले विनाशकता। युद्धग्रस्त राष्ट्रोमां जे युद्धनी विनाशकताओमां શું સરકાર કરે અને શું સરકારે ન કરવું જોઈએ એની બહુ બધી ચર્ચાઓ થઈ હતી। આપણે હવે એવી ચર્ચાઓ કરવાની નથી। એવરી ફંડામેન્ટલ ઇન્ડસ્ટ્રી હેઝ બીન મેનેજ્ડ બેટર બાય ધ ગવર્મેન્ટ ધેન બાય પ્રાઇવેટ કોર્પોરેશન। પ્રાઇવેટ એટલે ખાનગી, કોર્પોરેશન એટલે વ્યવસ્થાઓ। જે ખાનગી કંપનીઓ છે એના દ્વારા નહીં, परंतु सरकार श्री द्वारा अमुक जेवी पायानी जे उद्योगों छे, पायाना जे फेक्टरीज छे, ए सरकारे चलावा जोईए। प्राइवेट कॉर्पोरेशन द्वारा संचालित जे क्षेत्रों छे, ए क्षेत्रों छे ए हवे सरकार द्वारा संचालित थवा जोईए। एटले एक खास बात छे कि भाई आपणे त्यां छासवारे, बराबर, प्राइवेटाइजेशन करवामां आवे छे। તો અહીંયા આગળ હેલન કેલર છે એ ખાસ એ ના પાડી રહ્યા છે કે ભાઈ એ આપણે નહીં કરી શકીએ। ખાસ કરીને પ્રાઇવેટ જે વ્યવસ્થાઓ છે એ સરકાર દ્વારા નહીં, બલકે પ્રજા દ્વારા, કે પછી કોઈ વ્યવસ્થા દ્વારા નહીં, બલકે લોકોએ ચૂંટેલા, બરાબર, પ્રતિનિધિઓ છે, સરકાર છે, કોઈ જવાબદાર રિસ્પોન્સિબિલિટી હોય એડમિનિસ્ટ્રેશનની, એમના દ્વારા રન થવી જોઈએ। આપણે ત્યાં ડી ઘણી બધી સરકારી કંપનીઓને ડીમર્જ કરવામાં આવતા હોય, મર્જ કરવામાં આવતા હોય, ભેળવી દેવામાં આવતા હોય છે, બરાબર, તો એની સામે વિરોધ હોવો જોઈએ। અત્યારે પીપીપી ધોરણે, બરાબર, અમુક ટકા પબ્લિક પ્રાઇવેટ, બરાબર, પાર્ટનરશિપ દ્વારા, પબ્લિક પાર્ટનરશિપ દ્વારા પણ કામ થતા હોય છે, તો પછી ધીમે ધીમે એ પ્રાઇવેટ માલિકના હાથમાં એ વ્યવસ્થા આવી જતી હોય છે અને પછી લોકોનું શોષણ થતું હોય છે। એટલે ખાસ તો ગવર્મેન્ટ છે ફંડામેન્ટલ ઇન્ડસ્ટ્રીઝને રન કરવી જોઈએ। ઇટ ઇઝ અવર ડ્યુટી ટુ ઇન્સ્ટેટ અપોન સ્ટીલ મોર રેડિકલ મેઝર્સ। ડ્યુટી એટલે ફરજ, એ આપણા બધાની ફરજ છે કે સરકાર દ્વારા વધારે ને વધારે રેડિકલ મેઝ્યોર એટલે સાનુકૂળ, યોગ્ય, લોકહિત માટેના મેઝ્યોર લેવાવા જોઈએ। રેડિકલ મેઝ્યોર એટલે લોકાભિમુખ અને લોકોને ઉપયોગી થાય એવા પગલાં સરકારે લેવા જોઈએ, નહીં કે સરકાર પ્રિપેરનેસ રાખીને પ્રજાનું શોષણ કરે અને સ્થાપિત હિતોનું, મુઠ્ઠીભર લોકોનું, બરાબર, હિત કરે એવા પગલાંઓ નહીં, પણ સામુદાયિક, જેને ડેવલપમેન્ટ કહેવામાં આવે છે, માસ ડેવલપમેન્ટ થાય એવા રેડિકલ મેઝર લેવાવા જોઈએ। ઇટ ઇઝ અવર બિઝનેસ ટુ સી દેટ ધ ચાઇલ્ડ ઇઝ એમ્પ્લોયડ ઇન એન ઇન્ડસ્ટ્રીયલ ઇસ્ટાબ્લિશમેન્ટ। કોઈ પણ ઇન્ડસ્ટ્રીયલ ઇસ્ટાબ્લિશમેન્ટ એટલે વસાહતોમાં,
कोईपण औद्योगिक वसाहतोनी अंदर बाळक ने मजदूरीए के कामे राखवामां न आवे। तमे लोको बीए नी अंदर लेबर एक्ट के चाइल्ड लेबर एक्ट भणता होव छो, बाळ मजदूरीनो कायदो जे छे, पछी ओवरवर्क माटे 8 कलाकथी वधारे काम न होवू जोईए। तो कोईपण औद्योगिक वसाहतोनी अंदर बाळकने मजदूरना बाळकने बराबर काम कामे राखवामां न आवे। इंडस्ट्रीयल इस्टेब्लिशमेंट माइन एटले खाण, पत्थरोनी खाण छे के बीजी अनेक मेटलनी जे कंई माइन छे, कोई स्टोर छे, त्यां बाळकने मजदूरीए राखवामां नहीं आवे। एंड देर नो वर्क इज नीडलेसली एक्सपोज टू एक्सिडेंट ओर डिजीज। कोईपण बाळक कोई एक्सिडेंटनो भोग बने, कोई डिजीज एटले रोगनो भोग बने, एवू बिनजरूरी नीडलेसली एटले बिनजरूरी काम छे बाळक ऊपर ठोकी बेसाड़वामां न आवे, एक्सपोज्ड एटले दाबी देवामां न आवे। भयंकर रोगनो शिकार बने एवू कोई बिनजरूरी काम, कोई अकस्मातनो भोग बने, मोटी मोटी इंडस्ट्रीजनी अंदर काम करे बाळक अने कोई अकस्मातमां भोग न बने, ए जोवानुं काम ए तमारा बधानुं छे। ત્યાર પછી કહે છે ઇટ્સ યોર બિઝનેસ ટુ મેક ધેમ ગીવ ક્લીન સિટી ફ્રી ફ્રોમ સ્મોક। તમારા બાળકને સરસ મજાનું ચોખ્ખું શહેર મળે, તમારા બાળકને સ્મોક એટલે ધુમાડા રહિત રહેણાંક વિસ્તાર મળે, તમારા બાળકને ધૂળ માટી રજકણ કચરાથી મુક્ત ડર્ટથી મુક્ત કન્જેશન મળે। કન્જેશન એટલે રહેણાંક વિસ્તાર, બાળકને તમારા જે કંઈ જનરેશન છે આવનાર પેઢીઓ છે એને ગીચતાથી મુક્ત, ગંદકીથી મુક્ત, ચોખ્ખા ચણાક રસ્તાઓ મળે, આરોગ્યપ્રદ ખોરાક મળે, પ્રોપર એજ્યુકેશન મળે, ગવર્મેન્ટ સેક્ટરની અંદર જોબ મળે, પ્રોપર મેડિકલ મળે, એ બધી એસેન્શિયલ થિંગ છે એ ગવર્મેન્ટ દ્વારા પ્રોવાઈડ કરવામાં આવે બરાબર। ટુ મેક ધેમ પે અ લિવિંગ વેજ, અને કામના પ્રમાણમાં વળતર, લિવિંગ વેજ એટલે કે જીવી શકે, સર્વાઈવ કરી શકે, લિવલીહુડ સર્વાઈવ કરે એવું પૂરતું વેતન મળવું જોઈએ, નો સ્કેન્ટી વેજ। બહુ મજાની વાત કરી રહ્યા છે હેલન કેલર, ઇટ ઇઝ અવર બિઝનેસ ટુ સી ધેટ ધ કાઇન્ડ ઓફ પ્રિપેરનેસ ઇઝ કેરીડ ઇન ટુ એવરી ડિપાર્ટમેન્ટ। આજે સરકારી હરેક ડિપાર્ટમેન્ટની અંદર પ્રિપેરનેસ બરાબર, કામચોરી આપણે ત્યાં ગણો તો ભ્રષ્ટાચાર ઘર કરી ચૂક્યો છે, લાંચ, રુશ્વત, બેઈમાની, ખોટું કરવું બરાબર, આ બધી જે પ્રવૃત્તિઓ એવરી ડિપાર્ટમેન્ટની અંદર ઘર કરી ગઈ છે એ જોવાનું કામ, એને રિમૂવ કરવાનું, એને રિફોર્મ કરવાનું ડ્યુટી ફરજ કામ આપણું છે એવું કહે છે। ઓન ધ નેશન અન્ટિલ એવરી વન હેઝ અ ચાન્સ ટુ બી વેલ બોર્ન, અને આ પૃથ્વી ઉપર, આ રાષ્ટ્રની ધરા ઉપર, આ વસુંધરા ઉપર હરેક વ્યક્તિને સારી રીતે જન્મ લેવો અને જન્મ લીધા પછી સારું ડેવલપમેન્ટ થવાનો, શારીરિક અને માનસિક વિકાસ પામવાનો પૂરતો હક છે। બહુ મજાની વાત કરી છે કે એવરી વન હેઝ અ ચાન્સ ટુ બી વેલ બોર્ન, સરસ રીતે જન્મવાનો અને જન્મ લીધા પછી સરસ રીતે ડેવલપ થવાનો ચાન્સ બધાને મળવો જોઈએ, નહીં કે નહીં કે મુઠ્ઠીભર મૂડીપતિઓ, ઉદ્યોગપતિઓ, રાજકારણીઓ ના જ બાળકોનું ડેવલપમેન્ટ થાય, સર્વહિત માટે, સર્વ સુખાકારી માટે બરાબર, સાર્વભૌમત્વનો વિકાસ થાય એ માટેના પગલાઓ આપણે હવે લેવડાવવા પડશે। વેલ ન્યુરિશ્ડ, સારી રીતે જન્મ લેવો, સારી રીતે ડેવલપ થવો, સારી રીતે ન્યુરિશ એટલે પોષણ થવું, શારીરિક વય કક્ષા પ્રમાણે બરાબર, શારીરિક અને માનસિક કક્ષા પ્રમાણે એને ઘડતર મળે, પોષણ મળે, રાઇટલી એજ્યુકેટેડ એને સરસ શિક્ષણ મળે, ઇન્ટેલિજન્ટ બાળક ખૂબ વિકસે, બૌદ્ધિક રીતે વિકસે, વૃદ્ધિના અને વિકાસના જે તબક્કાઓ છે તમારે અગાઉ સાયન્સમાં આગળના સ્ટાન્ડર્ડમાં ભણવામાં આવશે, તો ક્રમશઃ વિકાસ થવો જોઈએ। આપણે ત્યાં કહેવત છે કે ભાઈ 12 બુદ્ધિ અને 16 શાન, તો એવું વાતાવરણ મળે કે 12 વર્ષના થાવ ત્યાં તમારને બુદ્ધિ આવી જાય, 16 વર્ષના થાવ ત્યારે તમારો શરીરનો બાંધો, દેખાવ, અપીરન્સ, લુક છે એ પ્રોપર થાય, તો એ બધું થવા માટે સમય સમય પ્રમાણે બધી ગતિવિધિઓ ફોલો થાય એના માટે યોગ્ય એટમોસ્ફિયર અને વ્યવસ્થાઓ હોવી જરૂરી છે। ઓકે, એન્ડ સર્વિસેબલ ટુ ધ કન્ટ્રી એટ ઓલ ટાઈમ્સ, દરેક વખતે એમને રાષ્ટ્રની સેવા કરવાનો,
જેને કહેવાય ને કે ભાઈ યુનિયન મિનિસ્ટ્રીની અંદર એને જોબ કરવાનો ચાન્સ મળે. આપણે ત્યાં રાજ્યકક્ષાની જે કંઈ સંચાલન વ્યવસ્થાઓ હોય, દેશ લેવલની જે કંઈ સંચાલનની વ્યવસ્થાઓ છે, કોર્પોરેટ ક્ષેત્રની જે કંઈ સંચાલનની વ્યવસ્થાઓ છે, એમાં એમને જોબ મળે. આપણે ત્યાં IAS છે, IPS છે, બરાબર, IFS છે, આ બધી જે જોબ્સ છે ટોપ કેટેગરીની, એમાં મજદૂરોના બાળકો પણ આગળ આવે એ જોવાનું કામ તમારું છે. મિત્રો, સ્ટ્રાઇક અગેન્સ્ટ ઓલ ઓર્ડિનન્સ, મજાની વાત કરી. ઓર્ડિનન્સ, ઓર્ડિનન્સ એટલે ઠરાવ. સરકાર મેજોરિટીના આધારે કોઈ ખરડો પસાર કરી દે છે તો તમારા હિતમાં ના હોય એવા ગવર્મેન્ટના ઓર્ડિનન્સની સામે તમે સ્ટ્રાઇક કરો. મિત્રો યાદ રાખજો, ઓર્ડિનન્સ એટલે વટહુકમ. BA માં તમે ભણો છો તો એવા વટહુકમ સામે, એવા લોઝ એટલે કાયદાઓની સામે વિરોધ કરો. ઇન્સ્ટિટ્યુશન્સ ધેટ કન્ટિન્યુ ટુ ધ સ્લોટર ઓફ પીસ. ઇન્સ્ટિટ્યુશન એટલે સંસ્થાઓ. કોઈ પણ સંસ્થાઓ શાંતિનો ભંગ કરતી હોય, મજાની વાત છે, કન્ટિન્યુ એટલે ચાલુ રાખતી હોય, શું? તો કે સ્લોટર. શબ્દ યાદ રાખજો, સ્લોટર એટલે કતલ કરવી. શેની કતલ કરવી? તો કે પીસની. કોઈ પણ એવી વ્યવસ્થા, કોઈ એવી પેઢી, કોઈ એકમ જો કોઈ શાંતિને હણતું હોય, બરાબર, તો તમારે એની સામે બંડ પોકારવાની વાત છે. આપણે ત્યાં ધર્મના નામને લઈને અમુક ચોક્કસ, બરાબર, સંસ્થાઓ દ્વારા રાષ્ટ્રને નુકસાન પહોંચાડવામાં આવતું હોય છે રાષ્ટ્રમાં, તો એવી ચોક્કસ સંસ્થાઓ હોય કે એવી વ્યવસ્થાઓ હોય જે સતત છાસવારે રાષ્ટ્રની ભૂમિ ઉપર શાંતિને હણતી હોય. હણવું એટલે સ્લોટર કરવું, શાંતિને બ્રેક કરવું એટલે સ્લોટર કરવું, તો એની સામે તમારે બંડ પોકારવાનું છે, સ્ટ્રાઇક કરવાનું છે. ક્રુઅલ્ટી ઓફ વોર, ક્રુઅલ્ટી એટલે ક્રૂરતા, ક્રુઅલ એટલે ક્રૂર, ક્રૂર ઉપરથી ક્રૂરતા, નામ અને વિશેષણ. સ્ટ્રાઇક અગેન્સ્ટ વોર, ફોર વિધાઉટ યુ નો બેટલ્સ કેન બી ફોટ. તમારા વગર બેટલ એટલે લડાઈ, જો લડાઈ ન શકાતી હોય, લડાઈની અંદર તમારી સામેલગીરી હોય, એવી લડાઈ સામે તમારે બંડ પોકારવાનું છે. એવા યુદ્ધની સામે તમારે બંડ પોકારવાનું છે. તમારા વગર પણ યુદ્ધ લડાતા હોય, તમારા વગર પણ યુદ્ધ લડાવવું જોઈએ. સ્ટ્રાઇક અગેન્સ્ટ મેન્યુફેક્ચરિંગ સ્ક્રેપ. મેન્યુફેક્ચરિંગ એટલે ઉત્પાદન કરવું. કોઈ એવા કારખાનાઓ છે જે સ્ક્રેપને મેન્યુફેક્ચર કરે છે. સ્ક્રેપ એટલે ભંગાર, નકામી અને ખોટી વસ્તુઓનો ખોટો ઉત્પાદન કર્યા કરે છે, અને રાષ્ટ્રની જે સંસાધનો છે, સંપદા છે, એને નુકસાન કરતા હોય, તો એવા સ્ક્રેપ મેન્યુફેક્ચર કરતા હોય એને અટકાવો. ગેસ બોમ્બ્સ, બરાબર, યુદ્ધ માટે, લડાઈ માટે અસ્ત્રો, શસ્ત્રો, હથિયારો ડેવલપ કરે છે અંદરખાને, તો એવા ગેસ બોમ્બ જે પ્રિપેર કરતા હોય, મેન્યુફેક્ચર કરતા હોય, પ્રોડ્યુસ કરતા હોય, એને તમારે સ્ટોપ કરવાના છે. એન્ડ ઓલ અધર ટૂલ્સ ઓફ મર્ડર. ટૂલ્સ એટલે સાધનો, મર્ડર એટલે ખૂન. મનુષ્યના જાનને નુકસાની પહોંચાડે, ખૂન કરે એવા કોઈ પણ અસ્ત્રો, શસ્ત્રો, સાધનો, ટૂલ્સ, બરાબર, કોઈ પણ કંપની ઉત્પાદન કરી શકવી ન જોઈએ. સ્ટ્રાઇક અગેન્સ્ટ પ્રિપેરનેસ, ધેટ મીન્સ ડેથ એન્ડ મિઝરી. પ્રિપેરનેસ એટલે તમારું મૃત્યુ, અને પ્રિપેરનેસ એટલે મિઝરી, તમારા મૃત્યુ, તમારી યાતનાઓ, દર્દની સામે તમારે સ્ટ્રાઇક કરવાની છે. ટુ મિલિયન્સ ઓફ હ્યુમન બિંગ્સ, માણસ જાતે, બરાબર, લાખો, મિલિયન્સ પીપલે મિઝરીઝ અને જાત જાતના યાતનાઓ અને મૃત્યુનો ભોગ બન્યા છે, એ બધાની સામે તમારે બંડ પોકારવાનું છે. મિલિયન્સ, એક મિલિયન્સ એટલે કેટલા, એ તમારે શીખવાનું છે. બી નોટ ડમ, મૂંગા ન બની રહો, કે છે. ઓબેડિયન્ટ સ્લેવ, ઓબેડિયન્ટ એટલે આજ્ઞાંકિત, સ્લેવ એટલે ગુલામ. આપણા શેઠ છે, આપણા માલિક છે, આપણા અન્નદાતા છે, આપણે રોજગારી આપે છે, તો એની સામે વિરોધ ન કરાય એવું નહીં. ઓબેડિયન્ટ સ્લેવ ના બનો, ડંબ ના બનો. ઇન એન આર્મી ઓફ ડિસ્ટ્રક્શન, બરાબર, ડિસ્ટ્રક્શન એટલે વિનાશ, વિનાશનું આર્મી હોય એમાં તમે સામેલ ન થાવ, બરાબર, કૌરવોની સેનાની અંદર સામેલ ન થાવ. યુદ્ધ લડાવવાનું હતું ને કુરુક્ષેત્રમાં, કૌરવ અને પાંડવોનું, પછી ભગવાને જાહેરાત કરી કે ભાઈ હજી કોઈને એવું લાગતું હોય કે ભાઈ એ કૌરવોની સાથે છે કે પાંડવોની સાથે છે તો એ બરાબર નથી, તો જેને જે જગ્યાએથી જે જગ્યાએ ટ્રાન્સફર થવું એ થઈ શકે છે,
એમાંથી એક કૌરવનો ભાઈ છે એ આવું કહીને નીકળી આવ્યો હતો, બરાબર ને, પાંડવ તરફી કે આ સેનાની અંદર લડીને મારે શું કામ છે, બરાબર, કે જેનો નાશ જ થવાનો છે એના સેનાપતિ બનીને કે એના સેનાની બનીને શું મતલબ છે. તો એવી મજાની વાત અહીંયા એલન કેલર કહે છે કે વિનાશના લશ્કરમાં તમે આજ્ઞાંકિત છે સ્લેવ ન બનો, બરાબર, વિનાશના લશ્કરની અંદર આજ્ઞાંકિત ગુલામ ન બનો, બનવું હોય તો કન્સ્ટ્રક્શનના આર્મીનો હીરો બનો. મજાની વાત કરી, બી એટલે બનો, બી હીરો ઇન એન આર્મી ઓફ કન્સ્ટ્રક્શન, સર્જનની કે સર્જનનું જે લશ્કર છે એ લશ્કરના તમે હીરો બનો. આવી વાત સાથે સ્ટ્રાઇક અગેન્સ્ટ વોર હેલન કેલરની વાતને આપણે પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આ સિક્સ્થ યુનિટની અંદર બહુ બધી વોકેબ્યુલરી છે, એ ખાસ આપણે ધ્યાને લઈશું. ટ્રુ ફોલ્સ પૂછી શકાય એ પણ ધ્યાને લઈશું. ત્યાર પછી શોર્ટ નોટ છે, બરાબર, હેલન કેલરની આ સ્પીચ રિલેટેડ, એટલે કે આખા યુનિટની સમરી, એટલે એ શોર્ટ નોટ થશે. આ યુનિટ રિલેટેડ કોમ્પ્રિહેન્શન પણ પૂછી શકાય, ઘણા બધા પેરેગ્રાફ છે તો એમાંથી કોમ્પ્રિહેન્શનના આન્સર આપવા માટે પણ તમારે આ બરાબર ધ્યાને લેવાનો છે યુનિટ. ત્યાર પછી રાઇટિંગ વિભાગની અંદર માય ફ્યુચર પ્લાન, મારો ભવિષ્યનો પ્લાન, એના ઉપર સ્પીચ રાઇટિંગ છે જે આપણે 6 માર્ક્સની પૂછાતી હોય છે. તો ફાઇનલ એક્ઝામિનેશન માટે સ્પીચ રાઇટિંગનો ટોપિક આ યુનિટ રિલેટેડ, જેનું નામ છે માય ફ્યુચર પ્લાન, તો 6 માર્ક્સ માટે એ ધ્યાનમાં રાખીશું. ત્યાર પછી આ જ યુનિટની અંદર નિબંધ લેખન માટે, બરાબર, હેલન કેલર ઉપર તમારે 15-20 વાક્યો લખવાના થાય તો એ માટેનો ટોપિક પણ એમાં પ્રોવાઈડ કર્યો છે, રાઇટિંગ 1 અને રાઇટિંગ 2ની અંદર. તો ફાઇનલ એક્ઝામિનેશન માટે એને પણ ધ્યાનમાં લેવાનો છે. બરાબર, અહીંયા સુધી આ વાતને રાખીશ, પછી પાછા આગળ વધીશું. આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર.